बेसिक ऑफ एजुकेशन द्वारा आयोजित डीएलएस सिस्टम में हूँ मनोज परमार आप सर्व विद्यार्थी मित्रों हार्दिक स्वागत करू छु। विद्यार्थी मित्रों अकाउंट में आज आगे बढ़िए तो जोइए स्टैंडर्ड 11 सब्जेक्ट छे अकाउंट એટલે એલિમેન્ટ્સ ઓફ એકાઉન્ટ જેમનો વિષય કોડ છે 154 चेप्टर नंबर 8 विद्यार्थी मित्रों आपणे લઈએ છીએ। આમ નોંધનું ચેપ્ટર આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ। जीएसटी ना दाखला बे में तमने स्वाध्याय ना करायवा छे पण कोविड-19 ने कारणे आ जीएसटी ना दाखला छे ए सिलेबस माथी ड्रॉप करेला छे मींस काढी नाख्या छे एटले प्रेक्टिस माटे तमारे ए बन्ने दाखला ने उदाहरण जे होमवर्क मां आप्या छे करवाना छे। उदाहरण नंबर 18-19 छे करवानु थातु नथी एटले आमनोंदनुं चेप्टर छे ए त्यां कम्प्लीट थाय छे पूर्ण थाय छे। हवे आमनोंद जेवुं जे चेप्टर छे खास आमनोंद નાનું અમતું ચેપ્ટર છે તો એ ખાસ આમનોંધ કઈ રીતના થાય છે એની વાત આમાં કરવાની છે। વિદ્યાર્થી મિત્રો તો જોઈએ ચેપ્ટર નંબર 8 જર્નલ પ્રોપર। તો જર્નલ પ્રોપર તરીકે ઓળખાય ખાસ આમનોંધ તરીકે ઓળખાય છે। પહેલો પ્રશ્ન આપણે આવો લખશું ખાસ આમનોંધનો અર્થ આપી તેમાં નોંધાતા વ્યવહારોનું વર્ગીકરણ લખો। તો ખાસ આમનોંધનો અર્થ છે આપી અને એમાં નોંધાતા જે કાંઈ વ્યવહારો છે એનું વર્ગીકરણ કરવાનું છે। પેજ નંબર છે 191 ઉપર એમાં ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો પ્રસ્તાવના રૂપે આપણે લખવાનું થશે એમાં છે એમ જ ટેક્સ્ટબુક માંથી જ લખવાનું છે। આપણે અગાઉ પેટા નોંધોના પ્રકરણમાં વિવિધ પેટા નોંધોનો અભ્યાસ કર્યો। પેટા નોંધ તમારે ચાલે જ છે ફિરોજસર કરાવે છે તેમાં જુદી જુદી પેટા નોંધ છે એનો અભ્યાસ કરી ચૂક્યા છો તમે। ખાસ આમ નોંધ પણ એક પેટા નોંધનો જ પ્રકાર છે એટલે આ ખાસ આમનોંધ ખરેખર તો શું છે એક પેટા નોંધ જ છે બરાબર। આમનોંધ પછી પેટા નોંધ આવે જે વ્યવહારની નોંધ અન્ય કોઈ પેટા નોંધમાં ન થાય તમે શીખી ગયા ખરીદ બરાબર ખરીદ ખાતું વેચાણ ખાતું ખરીદ પરત ખાતું વેચાણ પરત ખાતું આવું તમે શીખી ગયા એમાં ક્યાંય પણ નોંધ ન થાય તેવા ધંધાકીય વ્યવહારો નોંધવા માટે ખાસ આમનોંધ રાખવામાં આવે છે। આમ જે વ્યવહારો ખરીદ નોંધ વેચાણ નોંધ ખરીદ પરત નોંધ વેચાણ પરત નોંધ લેણી ઊંડી નોંધ ને દેવી ઊંડી નોંધ તેમજ રોકડ મેળ કે પેટા રોકડ મેળમાં નોંધી શકાય તેવા ન હોય એવા વ્યવહારો ખાસ આમ નોંધમાં નોંધાય છે। તો પ્રસ્તાવનામાં વિદ્યાર્થી મિત્રો તમારે આટલી બાબતો મહત્વની છે તો પ્રસ્તાવના બરાબર જેમાં આપણે જોઈ ગયા ભાઈ ખરીદ નોંધ વેચાણ નોંધ ખરીદ પરત નોંધ વેચાણ પરત નોંધ લેણી ઊંડીની નોંધ રોકડ મેળ જેમાં રોકડના વ્યવહારો આવતા હોય બરોબર તો લેણી ઊંડીની નોંધ પછી રોકડ મેળ જેને આપણે કહીએ રોકડ મેળ અને પેટા રોકડ મેળ પણ કહી શકાય પેટા રોકડ મેળ એના પ્રકાર આવે પાછા આના દેવી ઊંડી નોંધ બરોબર માં નોંધાતા ન હોય તે ખાસ આમ નોંધમાં નોંધાય છે બરોબર। આવા વ્યવહારો ખાસ આમ નોંધની અંદર નોંધાય છે નોંધવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો આગળ જો લખ્યું છે દાખલા તરીકે રૂપિયા 5000 નું ફર્નિચર પાર્થિવને વેચ્યું અહીં મિલકતનું ઉધાર વેચાણ કરવામાં આવેલું છે। જો પાર્થિવ નામ આપ્યું છે પાર્થિવને વેચી રોકડેથી કેવો ઉલ્લેખ નથી એ ઉધાર વેચાણ કહેવાય। ઉધાર વેચાણ કરવામાં આવેલ છે જે ઉપરયુક્ત પૈકીની કોઈ પણ પેટા નોંધમાં નોંધી શકાતું નથી કારણ કે પેટા નોંધમાં મિલકતના વ્યવહાર આવતા નથી। આવા ધંધાકીય વ્યવહારો ખાસ આમ નોંધમાં નોંધવામાં આવે છે જે પેટા નોંધનો જ એક ભાગ છે। આ ખાસ આમ નોંધ પેટા નોંધનો જ એક ભાગ છે એમ આપણે કહી શકીએ છીએ। આટલી બાબતો પ્રસ્તાવનામાં લખવાની થશે। હવે ખાસ આમ નોંધનો અર્થ મિનિંગ ઓફ જર્નલ પ્રોપર બરોબર તો અર્થની વાત કરી લઈએ। ચાલો અર્થ ખાસ આમ નોંધનો અર્થ શું કહે છે બરોબર સમજજો વિદ્યાર્થી મિત્રો
अर्थ अर्थ में जो बे लाइन आई पी साव सहेलू जो प्रस्तावना में लिखी कि अन्य पेटा नोंधो में जे व्यवहार सामान्यतः नोंधाता नहीं एवा व्यवहारों जे पेटा नोंध में नोंधवामां आवे छे तेने खास आम नोंध कहे छे। तो आ खास याद रखवानुं छे अन्य पेटा नोंध में जे व्यवहारों नोंधाता नथी बराबर अन्य पेटा नोंधो में जे व्यवहारों सामान्यतः नोंधाता नथी तेवा व्यवहारों जे पेटा नोंध में नोंधवामां आवे छे તેને ખાસ આમ નોંધ કહે છે। કે વિદ્યાર્થી મિત્રો ખાસ આમ નોંધ એક પેટા નોંધ જ છે પણ આ બધા વ્યવહારો કે જે આ એક પેટા નોંધમાં નોંધાતા હોય એવા વ્યવહારો જેમાં નોંધવામાં આવે એને શું કહેવાય છે ખાસ આમ નોંધ કહેવામાં આવે છે। આગળ જોઈએ खास आम नोंध नो उपयोग खूबज मर्यादित स्वरूप व्यवहारों माटे करवामां आवे छे। विद्यार्थी मित्रों खास आम नोंध नो उपयोग छे खूबज मर्यादित स्वरूप व्यवहारों माटे ज करवामां आवे छे। खास आम नोंध नो नमूनो अगाउ सीखी गयेल जे आम नोंध आपणे छे चेप्टर चौथुं कम्प्लीट कर्युं एना जेवो ज छे जेमां तारीख विगत खापा उधार रकम ने जमा रकम एम पांच खाना होय छे જે નીચે મુજબ દર્શાવી શકાય। તો તમારે આમ નોંધનો નમૂનો છે એ ડ્રો પણ કરવાનો છે શ્રી ખાલી જગ્યાની ખાસ આમ બરોબર। તો ખાસ આમ નોંધનો નમૂનો ખાસ આમ નોંધનો નમૂનો આ નમૂનો પણ મેં કીધું એમ આગળ જોઈ ગયા એ મુજબનો જ છે બરોબર। કઈ રીતના તો જોઈએ આજ રીતના આપણે લખવાનું થાય છે પેલા આવે છે તારીખ ડ્રો કરી લઈએ ઓકે વિદ્યાર્થી મિત્રો। તો આ જ રીતના શ્રી ખાલી જગ્યાની આમ નોંધ એમ ઉપર લખવાનું થશે એટલે શ્રી ખાલી જગ્યાની ખાસ આમ નોંધ શ્રી ખાલી જગ્યાની ખાસ આમ આવું હેડિંગ બરોબર પછી અહીંયા તારીખ વિગત ખાતા વહી પાના નંબર એટલે કે ખાપા બરોબર અહીંયા ઉધાર રૂપિયા અહીંયા જમા રકમ એટલે જમા રૂપિયા બરોબર। તો ઉધાર ને જમા તારીખ વિગત ખાપા ઉધાર જમા જેમ આપણે આમ નોંધ ની અંદર જોઈ ગયા છે એ જ રીતના નમૂનો છે અહીંયા ડ્રો કરવાનો થાય છે। તમારે આ જ રીતના નમૂનો છે ડ્રો કરી લેવાનો થાય છે આમ નોંધ આ જ રીતના લખવાની થશે વિદ્યાર્થી મિત્રો। તો આ ખાસ આમ નોંધનો નમૂનો જે તમને ટેક્સ્ટ બુકમાં આપેલો જ છે એ જ રીતના તમારે ડ્રો કરવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો। ચાલો જોઈએ આગળ ખાસ આમ નોંધમાં નોંધાતા વ્યવહારો હવે ક્યાં ક્યાં છે। તો ખાસ આમ નોંધની અંદર ક્યાં ક્યાં વ્યવહારો નોંધાય છે એની વાત ટ્રાન્ઝેક્શન ઓફ જર્નલ પ્રોપર એમાં આપણે લખ્યું આપણે જોઈએ છીએ કે જે વ્યવહારો અન્ય પેટા નોંધોમાં નોંધી શકાય તેવા ન હોય એવા વ્યવહારો જ ખાસ આમ નોંધમાં નોંધાય છે। સામાન્ય રીતે ખાસ આમ નોંધમાં નીચે મુજબના વ્યવહારો નોંધવામાં આવે છે। હવે છ વ્યવહારો છે વિદ્યાર્થી મિત્રો જે ખાસ આમ નોંધની અંદર નોંધવામાં આવે છે। તો
खास आम नोंधना नोंधाता व्यवहारो नु वर्गीकरण बराबर हेडिंग आपसु खास आम नोंध मां खास आम नोंध मां नोंधाता व्यवहारो नु वर्गीकरण खास आम नोंध मां नोंधाता व्यवहारो नु वर्गीकरण विद्यार्थी मित्रों वर्गीकरण मुख्यत्वे छ रीते थाय छे स्टेप बाय स्टेप ज तमारे लखवानुं थाय छे नंबर एक शुरुआतनी आमनो शुरुआतनी आमनोन त्यार पछी नंबर बे विद्यार्थी मित्रों शुरुआतनी आमनोन एटले पहेली आमनोन जे आपणे जोई गया था आमनोनना चेप्टरमां ईज रीतना आमनोन थाय संयुक्त आमनोन जे आपणे करता था रूपया 20,000 रोकड़ा 2,000 नो माल 3,000 नो फर्नीचर 2,000 ना देवादार 3,000 ना लेणदारो लावी धंधो शुरू करियो तो आ शुरुआत नी आम नोंध कहेवाय जेनी चर्चा आपणे स्टेप बाय स्टेप करशुं बराबर त्यार पछी बीजू अन्य पेटा नोंध मां न समाता व्यवहार अन्य पेटा नोंध मां न समाता व्यवहार अन्य पेटा नोंध मां न समाता व्यवहार एटले के एमां जेनी एंट्री नथी थाती एवा व्यवहार त्रीजु खातानी फेरबदली ना व्यवहार नंबर त्रण खातानी फेरबदली ना व्यवहार ખાતાની ફેરબદલી કઈ રીતે કરવી એના વ્યવહારોની નોંધ પણ આની અંદર કરવામાં આવે છે ત્યાર પછી ચોથું છે આખર નોંધો આખર નોંધો આખરની નોંધો બધી એડજસ્ટમેન્ટ એ બધું આમાં થશે હવાલા નોંધો આખર નોંધો જેવા પછી હવાલા નોંધવામાં આવશે એટલે એને કહેશું હવાલા નોંધો બરોબર એડજસ્ટમેન્ટ કહેવાય હવાલા એટલે શું તો એ તમારે વાર્ષિક હિસાબની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો બીજા ભાગમાં ચેપ્ટર છે અને 12માં પણ કંપનીના વાર્ષિક હિસાબ અને ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ આવશે એની અંદર આ હવાલા નોંધોનો ઉપયોગ થશે જેને આપણે એડજસ્ટમેન્ટ કહેશું એટલે શું એક સામાન્ય ઉદાહરણ આપું પછી આગળ તો ડીપમાં સમજાવીશ સપોઝ આપણો જે ધંધો છે એ તો કન્ટિન્યુ ચાલુ જ રહેવાનો છે પણ હિસાબી વર્ષ ક્યારે પૂરું થશે તો કે 31/3 પૂરું થઈ જાય 1 એપ્રિલે શરૂ થાય 1/4 શરૂ થાય ને 31/3 પૂરું થઈ જાય હવે 31/3 પૂરું થાય ત્યારે અમુક વ્યવહારો તો થતા જ હોય એક સામાન્ય ઉદાહરણ આપું પગાર પગાર ક્યારે ચૂકવાય છે આપણા સિસ્ટમ મુજબ તો 1-7 મહિનો પૂરો થાય પછી તારીખ 1-7 ચૂકવાય તો માર્ચ મહિનાનો પગાર ક્યારે ચૂકવાશે એપ્રિલમાં ચૂકવાય 7 તારીખ તો 31/3 હિસાબ પૂરો થઈ ગયો તો કર્મચારીનો પગાર તો ચૂકવવાનો બાકી છે ને એનો હવાલો નાખવો પડે કારણ કે ખર્ચ છે માર્ચ મહિનાનો જ એ આપણે એપ્રિલમાં ચૂકવીએ છીએ ત્યારે આવા હવાલા નોંધો છે એ કરવામાં આવશે આવા ઘણા બધા વ્યવહારો એની નોંધ કરવામાં આવશે જેને હવાલા નોંધ કહેવામાં આવે છે અને ત્યાર પછી છે ભૂલ સુધારણા નોંધ નંબર 6 ભૂલ સુધારણા નોંધ વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીએ છીએ કઈ પણ ભૂલ થઈ હોય તો આપણે સીધો ચેકો મારી દઈએ છીએ બહુ ભૂલ થઈ હોય તો પેજ ફાડી નાખીએ છીએ એકાઉન્ટમાં એ વેલિડ નથી માન્ય નથી તો કઈ ભૂલ થઈ હોય તો શું કરવાનું તો એ ભૂલની સુધારણા માટે નવી નોંધ કરવી પડે ખોટી દૂર કરવી પડે અને નવી નોંધ સાચી છે એ કરવી પડે દૂર કરવી મીન્સ એની ઊંધી અસર આપવી પડે એને ભૂલ સુધારણા નોંધ કહેવાય વિદ્યાર્થી મિત્રો આવો એક દાખલો આપણે આમ નોંધમાં કર્યો હતો બરોબર છે કે ભાઈ એક વિદ્યાર્થીએ ભૂલથી ખોટી નોંધ કરી આપણે સુધારીને લખેલી હતી
तो कुल सुधारणा नोंध में आ रीतना अलग अलग नोंद छे करवामां आवशे। विद्यार्थी मित्रों तो जोईए हवे शरूआतनी आम नोंध पेज नंबर 192 ऊपर छे, त्यां तमारे बे लीटी छे शरूआतनी आम नोंध, ए तमारे लखी लेवानुं छे। पछी स्वाध्यायनो दाखला नंबर 4 पेज नंबर 198 ऊपर छे विद्यार्थी मित्रों, ए हुं करावुं छुं અને એમાં જે ઉદાહરણો છે એ તમારે જાતે કરવાનો છે। ચલો જોઈએ વ્યવહારિક દાખલાઓ આપ્યા છે, એમાં ચોથો દાખલો ધ્રુમિલ કામાણી તારીખ 1/1/2015 ના રોજ નીચેની મિલકતોને દેવા સાથે વેપાર શરૂ કરે છે, જેના ઉપરથી શરૂઆતની ખાસ આમનોંધ લખો। જો સૂચનામાં કીધું જ હોય કઈ આમનોંધ, શરૂઆતની ખાસ આમનોંધ લખો। રૂપિયા 18,000 રોકડા, રૂપિયા 12,000 બેંક સિલક, રૂપિયા 15,000 નું ફર્નિચર, રૂપિયા 20,000 નું માલ સ્ટોક, રૂપિયા 5,000 ના અંગત દેવાદારો અને રૂપિયા 10,000 ની માયાબેન ની 12% ની લોન ની બાકી લાવ્યા। બરોબર, આવું લખ્યું છે। હવે નોંધ તમને આપી દીધી છે એટલે તમારે બહુ વિચારવાનું નથી। નોંધ લખી છે રોકડ તથા બેંક સિલક રોકડ મેળમાં નોંધાશે, તો રોકડ ને બેંક સિલક આપણે લેવાની નહીં, સ્વાભાવિક છે। આમ નોંધમાં આપણે શું કરતા હતા, બધું લઈ લેતા હતા ને, રોકડ હોય બેંક હોય દેવાદાર। ખાસ આમ નોંધમાં રોકડ ને બેંક સિલક છે એ રોકડ મેળમાં વહી જશે, જે રોકડ મેળનું ચેપ્ટર હજી આપણે બાકી છે એ કરાવશું, ત્યારે રોકડની નોંધ અહીંયા થશે રોકડ ને બેંક સિલકની। ઓકે, એ સિવાયનું બાકી બધું છે એ ખાસ આમ નોંધની અંદર અહીંયા નોંધવામાં આવશે। તો તારીખ આપી છે 1/1/2015, તો અહીંયા આપણે તારીખમાં પેલા શું લખીએ છીએ, વર્ષ 2015, પછી 1/1 કીધું એટલે જાન્યુ મહિનાનું નામ, અને પછી 1 તારીખ લખવાની થાય, 2015 માસનું નામ અને પછી 1 તારીખ, બરોબર, કઈ નું એટલે પહેલી તારીખ સમજવાની। તો ફર્નિચર કેટલાનું લેવા છે, 20,000, તો ફર્નિચર ખાતે પૂજા, ફર્નિચર ખાતે પૂજા કેટલા કરશું, 20,000, ફર્નિચર ખાતે ઉધાર 20,000। પછી માલ સ્ટોક કેટલાનો, 5,000, માલ સ્ટોક ખાતે ઉધાર, માલ સ્ટોક ખાતે ઉધાર કેટલા છે, 5,000, બરોબર, માલ સ્ટોક ખાતે ઉધાર 5,000। પછી અંગત દેવાદારો, એટલે દેવાદારો ખાતે ઉધાર, દેવાદારો ખાતે ઉધાર 10,000, 18,000 રોકડા, 12,000 બેંક સિલક છે, 15,000 નું ફર્નિચર છે। વિદ્યાર્થી મિત્રો ભૂલ થઈ ગઈ છે, ચાલો સુધાર લેજો અહીંયા, 15,000 નું ફર્નિચર, પછી 15,000 નું ફર્નિચર, માલ સ્ટોક 20,000 નો છે એટલે માલ સ્ટોક ખાતે 20,000 કરી નાખીએ, દેવાદારો કેટલા ના છે, અંગત દેવાદારો 5,000 ના છે એટલે દેવાદારો ખાતે ઉધાર 5,000, અને છેલ્લે આપ્યું છે તમને 10,000 ની માયાબેન ની 12% ની લોન, બરોબર, એટલે તે 12% ની માયાબેન ની લોન ખાતે લીધેલી હોય એટલે જમા થાય, તે 12% ની માયાબેન ની લોન ખાતે જમા, કેટલાની લોન લીધી છે, 10,000 ની, 10,000 જમા કરી દઈએ, તે કેના ખાતે, મૂડી ખાતે જમા, મૂડી ખાતે જમા વધે, બોલો 15 ને 5 20 20 ને 20 40, 40 માંથી 10 જમા છે બાદ કરી દો, 40 માંથી 10 જાય તો કેટલા વધશે, 30, તો તે મૂડી ખાતે જમા કેટલા, 30,000। ઓકે, બાજે આગળ લખતા હતા એમ જ આમાં લખી નાખવાની છે, ધંધામાં લેવા છે એટલે એ જ લખવાનું છે, રોકડ બેંક લખવાની જરૂર નહીં એટલે આમ જ લખવાનું, બાજે ફર્નિચર માલ સ્ટોક દેવાદારો અને લોન ધંધામાં લાવ્યા, બરોબર, આ ખાસ આમનોંધ શરૂઆતની આમનોંધ કહેવાય વિદ્યાર્થી મિત્રો।
धंधा में लाव्या तेना ने धंधो शुरू करियो तेना तो धंधा में लाव्या तेना एटलो लखो तो पण चाले ओके एक ज आम नोन छे એટલે કઈ ટોટલ નહીં કરવાની જરૂર નથી તો આ શરૂઆતની આમ નોન અહીંયા કમ્પ્લીટ થાય છે વિદ્યાર્થી મિત્રો આટલી જ આમ નોન તમારે લખવાની છે રોકડને બેંક થી લખાવશે નહીં ઓકે વિદ્યાર્થી મિત્રો તો આ લેક્ચરમાં તમારે સૌપ્રથમ થિયરીનો પહેલો પ્રશ્ન કમ્પ્લીટ કરી નાખવાનો છે બરોબર નમૂના સુધી એટલે કે વર્ગીકરણ સુધી પછી પેજ નંબર 198 ઉપર શરૂઆતની આમ નોન એની થિયરી લખી ઉદાહરણ આપ્યું છે એ તમારે હોમવર્કમાં કરવાનું છે બરોબર એમાં ક્રમ નથી આપ્યો એટલે હોમવર્કની અંદર પેજ નંબર 192 ઉપરનું જે ઉદાહરણ છે બરોબર એ કરવાનું રહેશે એમાં તમારે એક્સ્ટ્રા એવો ક્રમ આપી દેવાનું એમ લખી અને લખી નાખવાનો ક્રમ એમાં છે નહીં શરૂઆતની આમ નોંધ બરોબર ધ્રુમિલ કામાણીની ખાસ આમ નોંધ આઈપી છે ચોથો દાખલો એ કમ્પ્લીટ કરવાનો રહેશે પછી હોમવર્કમાં ઉદાહરણ કરજો એટલે પહેલા શરૂઆતની આમ નોંધ લખી લેજો પછી આ દાખલો કરી લેજો પછી હોમવર્કની અંદર એ જે ઉદાહરણ એમાં આપ્યું છે એ તમારે કરવાનું રહેશે ઓકે વિદ્યાર્થી મિત્રો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો